સ્વાગત છે તમારું મારી કુકિંગ ચેનલમાં। આજે આપણે સરગવામાંથી એક ટેસ્ટી જ રેસીપી બનાવવાના છીએ, મસાલાવાળો સરગવો। મસાલાવાળો સરગવો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, શાક કરતાં કંઈક અલગ જ બને છે। તો રેસીપી જોઈ લઈએ। સૌથી પહેલાં 250 ગ્રામ જેટલો સરગવો અને હળદર અને મીઠું નાખીને એક સીટી લઈને બાફી લેવાનો છે। આદુ મરચાં અને લસણની પેસ્ટ, 1 ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી રાઈ જીરું અને ખટાશ માટે અડધી વાટકી જેટલી છાશ અથવા 2 થી 3 ચમચી જેટલું દહીં પણ ચાલે, અને દહીં ન હોય તો અડધા લીંબુનો રસ પણ ચાલે, અને કોથમીર। તો રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। સૌથી પહેલાં એક કડાઈમાં 3 થી 4 મોટા ચમચા જેટલું તેલ એડ કરવાનું છે। હવે તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં અડધી ચમચી રાઈ જીરું એડ કરીશું। હવે રાઈ જીરું ફૂટી જાય ત્યાર પછી આપણે તેમાં 3 થી 4 ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું। પેસ્ટ બરાબર સતળાઈ જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું। હવે આપણી પેસ્ટ સંતળાઈ ગઈ છે, તેમાં આપણે અડધી વાટકી જેટલી ખાટી છાશ એડ કરીશું। તમે છાશની જગ્યાએ 2 થી 3 ચમચી જેટલું ખાટું દહીં પણ એડ કરી શકો છો। હવે આપણે તેમાં મસાલા કરીશું। અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી ધાણા જીરું અને અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું। તેને બરાબર ચડવા દઈશું। હવે આપણે 2 થી 3 ચમચી જેટલું પાણી એડ કરીશું અને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે મસાલાને ચડવા દઈશું। હવે તેલ છૂટું પડી ગયું છે, મસાલો બરાબર ચડી ગયો છે, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને બરાબર મિક્સ કરી લેશું। હવે આપણો મસાલો બરાબર ચડી ગયો છે અને તેલ પણ છૂટું પડી ગયું છે, તેમાં આપણે સરગવો એડ કરી દઈશું। સરગવાને મેં હળદર મીઠું નાખીને એક સીટી લઈને બાફી લીધો છે। વધારે બફાઈ ન જાય સરગવો, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે। જો સરગવો વધારે બફાઈ જશે તો ખાવાની મજા નહીં આવે। આ રીતે બધા સરગવાને મસાલામાં કોટ કરી લેશું। હળવા હાથે તાવીથાથી ચલાવવાનું છે, બિલકુલ હળવા હાથે મસાલાને સરગવા સાથે મિક્સ કરવાનું છે। હવે આપણે તેમાં અડધા કપ જેટલું પાણી એડ કરીને 2 થી 3 મિનિટ માટે ચડવા દેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો કરીને તેમાં આપણે ચણાનો લોટ એડ કરવાનો છે। હવે આપણે તેમાં 2 થી 3 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું અને તેને તાવીથાની મદદથી સારી રીતે મિક્સ કરી લેવાનું છે। તાવીથાની મદદથી આ રીતે હળવે હળવે મિક્સ કરી લેવાનું છે। હળવા હાથે મિક્સ કરવાથી સરગવો બિલકુલ તૂટશે નહીં અને ખાવાની પણ મજા આવશે। હવે આપણે 2 થી 3 મિનિટ માટે ચડવા દઈશું, ત્યાર પછી આપણે ઉપરથી કોથમીર એડ કરીશું। તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો મસાલાવાળો સરગવો। મસાલાવાળો સરગવો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો, ખાવાની ખૂબ જ મજા આવશે। મસાલાવાળા સરગવાને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું। સરગવાને આપણે રોટલી કે પછી પરોઠા સાથે ખાઈ શકીએ છીએ। તો એકદમ ટેસ્ટી અને ગરમા ગરમ મસાલાવાળો સરગવો રેડી છે।
તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમને મારી રેસીપી જોવી ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ ફોર વોચિંગ.